વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 13 સાગરકાંઠાનો પ્રવાસ ભણીશું, જેમના લેખક રઘુવીર ચૌધરી છે. ગુજરાતના દરિયા કિનારાના જે કાંઠે આવેલા જે જાણીતા સ્થળો છે, જેમ કે માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી જેવા સ્થળોનો રસપ્રદ રીતે આની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. વર્ગ શિક્ષક એમ કે સોમનાથના પ્રવાસનું નક્કી કરે છે અને ત્રણ એને કે વિદ્યાર્થીઓની સમિતિ નિમી રેવટી, વરુણ અને સિંધુ એમ કે એવા ત્રણ વિદ્યાર્થીઓની એને સમિતિ નિમી દીધી. ઘંટ વાગતાને ચર્ચા અટકી અને સોમનાથ પ્રવાસ કરવાની એમ કે સાથે પાટિયા પરીકે નજર પડી કે સોમનાથનો પ્રવાસ નક્કી થયો છે. એ ભૂગોળના શિક્ષક હતા. કુદરત વિશેની એને એમ કે કવિતાના ચાહક પણ હતા. રેલાય આવતી છો એને બધું બધી ખારાસ પૃથ્વીની સિંધુના ઉર્માથી તો ઉઠશે અમી વાદળી. કે મતલબ કહેવાનો એ છે કે રેલાઈ રહેતી એમ કે પૃથ્વી ઉપર ખારાસ, પણ છતાંય સિંધુ એટલે કે દરિયાને એમ કે ઓર હૃદયમાંથી તો હંમેશા એમ કે મીઠી વાદળી જ બને છે. મતલબ કે દરિયાના પાણી દ્વારા વાદળનું જ સ્વરૂપ બને છે અને તે એક ખારા પાણીમાંથી મીઠા પાણીના સ્વરૂપમાં જોવા મળે છે. આ પહેલાના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક લખ્યું હતું. કે અમે માન્યું કે સોમનાથ ભૂસવા ગયા હતા ત્યાં રેવતી વિનંતી કરી. સોમનાથ કે ભૂસવા ગયો ત્યાં રેવતી વિનંતી રેવા દો ને કે સાહેબ કે સુભાષિત જન્મદિવસની શુભેચ્છા આપે છે. કે એને મતું કે ઈ બાબતે છે. સોમનાથ એમની કે ડાયરીમાં પોતાના એમ કે વર્ગના દરેક વિદ્યાર્થીઓને જન્મદિવસની શુભેચ્છા આપતા હોય છે. કે જે એમના શિક્ષક હતા એમ કે દરેક બાળકને પોતાના જન્મદિવસની શુભેચ્છા આપે છે. પોતે કે આપી ચૂક્યા હતા. આ તો કે વર્ગના પ્રતિનિધિ કે સિંધુએ નો જ જન્મદિવસ છે એટલે સિંધુને એ કે શુભેચ્છા આપી એમ સમજીને તો રેવા દે છે. પછી કે છે કે પગે લાગીને એ ઉભો રહ્યો અને રેવતી કે સિંધુની પાટલી ઉપરથી મીઠાઈનું પડીકું લઈ આવી અને સોમનાથે કે પહેલો ટુકડો લીધો. કે અરે વાહ, છે તો સુખડી કે મોહનથાળ જેવી એકદમ પહોંચી. કે તારી સુખડી તો કે એકદમ મોહનથાળ જેવી પહોંચી છે. કે રેવતી કે વિદ્યાર્થીઓને મીઠાઈ વેચતી હતી અને સાથે સાથે પ્રવાસ સ્થળ અંગેની સંમતિનો અભિપ્રાય પણ એમ કે સિંધુને જાહેર કરતા હતા. કચ્છનું માંડવી કે સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ કે ત્રણ માંથી સાહેબ નક્કી કરવાના તે સ્થળે આપણે જવાનું છે. કે સાબાસી કે તમે દરિયા કિનારાના સ્થળ કે પસંદ કર્યા એ મને ગમ્યું. કે આબુ અંબાજી ગયા હતા, રસ્તામાં મેં તમને એક કે લેખ વાંચીને સંભળાવ્યો હતો. કે પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ કે એમના લેખકો કે એના કે લેખક હતા. કે સ્વામી આનંદી કે સિંધુએ કહ્યું કે તરત જ પર્વતની ઊંચાઈ જોનારી કે સમુદ્રના ઊંડાણ વિશે કે પણ જાણવું જોઈએ. કે આપણે પર્વતની ઊંચાઈ વિશે તો જાણીએ જ છીએ કે પણ સમુદ્રની ઊંડાઈ વિશે પણ જાણવું જોઈએ. કે ગોળમેજી પરિષદમાં કે ભાગ લેવા માટે કે ગાંધીજી જ્યારે ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે ઝવેરચંદ મેઘાણીને ખાતરી આપી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે, તેથી એમને કે ગાયેલું કે સાગર પીનારા અંજલી નવ ઢોળજો બાપુ. મતલબ એમને ખબર હતી કે બાપુ કે અપમાનને સરળતાથી એમ કે ઉદારતા સાથે સહન કરી લે તેવા હતા. ગાંધીજી દરિયાઈ દિલ એમ કે હતા. એમણે કદી કોઈને કે શાપ ન આપ્યો, આશીર્વાદ જ આપ્યો. કે હૃદયમાંથી ક્યારે કે એનામાંથી કે એમ કે વિષ નહીં પણ અમીની જ વાદળી ઉઠી. કે સાહેબ, પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. કે રેવતીએ વરુણ સામે જોઈને સોમનાથ સાંભળે એવી રીતે બોલ્યું કે નક્કી કે સાહેબ કે આપણું કે સ્થળ કઈ જગ્યાએ પ્રવાસમાં લઈ જવાય કે એ ભૂલી ગયા લાગે છે. મુક્તક ભૂસ્યા વિના કે પાટિયા પરની કે બાકીની જગ્યાએ પશ્ચિમ ભારતનો કે નકશો દોરી અને દરિયાકાંઠાના સ્થળો વિશે નામ લખવા માંડીએ. કે છેક ઉપર કે કોટેશ્વર નારાયણ સરોવર શરૂઆત કરી અને માંડવી નામના વહાણ ચિતરિયા અને દ્વારકા બેટ દ્વારકા સુધીની વાત એને કરી. માધવપુર છેલ્લી પાટલી પર બેઠેલા કે તરત જ વિદ્યાર્થીએ કહ્યું, માધવપુર જોયું છે કે એના વિશે લેખ પણ કે આપણે લખ્યો છે, લાવ્યો છો કે લો વાંચો કે એમ કરીને તરત જ બધું પૂછતા હોય છે. ત્યારે એમ કે છે કે
જે છેલ્લી પાટલીએ બેઠો હોય છે એ વિદ્યાર્થીએ કહ્યું કે મેં કે માધવપુર જોયું છે અને એના વિશે મેં લેખ લખ્યો છે. લો વાંચો. એ કે વિદ્યાર્થીઓને સોમનાથ પ્રોત્સાહન આપે છે અને બને એટલું જાતે ભણે તો વધુ સારું એમ માને છે અને એ વધુ પડતું એમ કે લેખ વાંચવાનું કહે છે. માધવપુરી કે સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. એ કે અહીં સદીએ સદીએથી મહાન સંતો આવ્યા છે અને અહીં સદીઓ જૂના એક ઝાડ છે. આંબલી, રાયણ, નારાયણ, બેસુમાર, એક નાળિયેરી બધું કે અહીંયા બેસુમાર છે. પપૈયા છે એ કે અહીંના પોપટ અને પપૈયા કે જેવા તાજા મજા એ કે હોય છે કે રૂકમણી શ્રીકૃષ્ણના લગ્નમાં દર વર્ષે કે ઉજવાય એ કે આ જગ્યાએ તો હંમેશા એ કે શ્રીકૃષ્ણ અને રૂકમણીના કે એમ લગ્નનો દર વર્ષે ઉજવાતા હોય છે કે ભવનાથ અને ત્રણેતરની જેમ અહીંયા પણ એ કે મેળો ભરાય છે. એ કે ઓજત અને એ કે મધવંતી નદીઓને સમુદ્રને એ કે આખા એ કે ઘેડ વિસ્તારોની અંદર હરિયાળો અને ફળદ્રુપ રાખે તેવો એ કે આ જગ્યા છે. એ કે દરિયા કિનારાનો વિશાળ અને ઉજળો છે. એ કે ઘણા એ કે પ્રવાસીઓ ચોરવાડ કરતા માધવપુરના દરિયા કિનારે જવાનું વધુ પસંદ કરે છે. ત્યાંના સૂર્યોદય અને સૂર્યાસ્ત એ કે આપણને જોઈ તો આપણને મુગ્ધ બનાવી દે તેવા હોય છે. એ કે તો ચાલો એ કે માધવપુર રેવતી બોલ્યો બોલી કે ચાલો એ કે આપણે તો માધવપુર જઈ કે માધવપુરે જવાની તો મજા આવશે. સોમનાથ એ કે રેવતી બલરામના એ કે પૌરાણિક અને પૌરાણિક પરિચય આપી અને આગળ વધવાનું એને શરૂ કર્યું અને સોમનાથે લખ્યું. સોમનાથે પોતાનું નામ લખાવીને ઉતાવળ એ કે ઉતાવળમાં ને એ કે સુદામા અને ગાંધીજીના વતનને ભૂલી ગયા, મતલબ કે પોરબંદરને ભૂલી ગયા. સિંધુએ વિનય વિવેક જાળવીને કહ્યું, અરે હા, દ્વારકા માધવપુર વચ્ચે તો એ કે પોરબંદરે ખરું, એ કે રાષ્ટ્રપિતા એ કે આપણા ગાંધીજીનું જન્મસ્થળ એ કેમ ભૂલાય, અને ત્યાંનો એ કે દરિયા કિનારો તો મુંબઈની ચોપાટી જેવો છે. એ કે એ બધું એ કે મુંબઈની ચોપાટીને ભૂલવી દે ને એવો છે. એ કે સોમનાથનું એ કે પ્રભાસ પાટણ મનુષ્યના પુરાતત્વ નિવાસનું કેન્દ્ર છે. એ કે આ વિસ્તારોમાં તો એ કે મનુષ્યની કે પ્રાચીનમાં પ્રાચીન ખોપડીઓ જોવા મળે છે. એ કે મંદિર કે કેવી રીતે તૂટ્યું, ભક્તિઓની શ્રદ્ધા એ કે ભવ્ય મંદિર કે આખા દેશના યાત્રીઓને ખેંચી લાવે તેવું સરસ મજાનું કે આ સાત કે છે. દ્વારકા હતી કે ત્રિલોક સુંદર જગત મંદિર કે એવું આપણે સમુદ્ર કિનારે શોભે છે. એ કે સર, તમે એ કે એકવાર સાત દ્વારકાની વાત કરતા હતા. હા, એ માટે એ કે તમે આપણે એ કે 5000 વર્ષના જૂના ઇતિહાસની વાત કરવી પડે. વિદ્વાનો કહે છે કે અત્યારનું મંદિર છે એ 7મી વાર બંધાવ્યું છે. એ કે તો કેટલાય એ કે સંશોધકો એવું પણ જણાવે છે કે જુદા જુદા સ્થળોએ દ્વારકા તરીકે પણ ઓળખવામાં આવે છે. દ્વારકા એટલે ભારતના સમુદ્ર માર્ગનું પ્રવાસનું દ્વાર એ કે ગેટવે ઓફ ઇન્ડિયા એ કે ખરેખર ઈ છે આપણે એ કે એ વાત કરે છે. અને અમે એ કે તો દીવ દ્વારા એ કે પણ વિદેશમાં એ કે આપણે ભારતમાં એ કે ક્યાંથી કે આવ્યા, મતલબ કે તળાજા પાસેનું જે ભવનાથ મંદિર છે આજે પણ એ કે મહારાજ એ કે જલ પર ઉદય જોઈ છે. એ કે કઈ કાંતની એ કે આ કાવ્ય છે. એ કે ભવનાથના સાગર કિનારા દ્વારા રચાયેલું એ કે જે નજીકનું એ કે મણાળ અલંગના જે વહાણ તોડવાનું જે વિશ્વવિખ્યાત કે કેન્દ્ર છે એ પ્રાચીન કાળથી જ કે આપણે ધોલેરા અને લોથર સુધી વહાણવટું ચાલતું હતું. એ કે લોથલ અને તિથલ એ કે કશો સંબંધ ખરો એ કે વરુણ એને પૂછે છે કે તો લોથલ અને તિથલ વચ્ચે પણ કઈ સંબંધ. સંબંધ એ કે સમુદ્રના 1666 કિમી લાંબા સાગર કિનારાનો એ કે મતલબ એ બંને વચ્ચે પણ સમુદ્ર કિનારાનો જ સંબંધ. પણ જો આપણે તિથલ જઈશું તો દાંડીના દર્શન પણ કરીશું. સમુદ્ર ઉદારી કે હૈયા જાતિમાં માનવ જાતિને મીઠું પૂરું પાડે છે. એ કે અંગ્રેજો એના પર વેરો લેવા માંગતા હતા. ગાંધીજીએ પણ એ મીઠું મુઠ્ઠી મીઠું લઈ અને સત્યાગ્રહ કર્યો હતો અને વેરે નાખવાના કાયદા સામે પડકાર્યો હતો. આખા દેશમાં એ કે એણે કે દરિયા કિનારો આપણી ઉપર કેટલી પ્રકારના ઉપકારો કંઈ ઓછા કરે છે. એ કે સોરી કે આપણે દીવથી કે દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે. કે કહે છે કે પહેલાના લોકો એ કે સોમનાથથી સીધા ખંભા જ જતા. એ કે મોટા થાઓ પછી એ કે જામનગરના સદગત જગુભાઈ કે જે તન્ના છે એકલા નાનકડી નાવડીમાં એ કે મુંબઈ ગયેલા. એ કે આપણે પણ એ કે પહેલા જાણ્યું હતું કે મોસમમાં એ કે ક્યાંની કે જવાય કે
માંડવી અને માધુપુરના દરિયા કિનારે રહેતી કે વિશાળ કે દીવ અને સોમનાથ પાસે પણ કે એના કિનારાએ પણ કિનારાથી પણ એમ કે ઊંડાણ શરૂ થઈ જાય કે દરેક બંદરના કાંઠામાં જળમાં કે નોખો જ રંગ જોવા મળે દરેક જગ્યાએ દરેક કે દરિયા કિનારાના કાંઠા પર એમ કે હંમેશા એનો રંગ જુદો જુદો જ આપણને લાગે એનું નોખું જ વ્યક્તિત્વ આપણને લાગે ગુજરાતીઓ કે દરિયા ખેડૂ ગણાય છે કેમ કે તે દરિયાને ઓળખે છે અને એમને પૂજે પણ છે એ કે પછી કે છે કે ઝૂલેલાલ ગીત તમે સાંભળ્યા હશે એ કે સિંધુઓએ ગાય છે એ કે ઝૂલેલાલ હિન્દુ કે મુસ્લિમને એક માન્ય છે એ કે અને એ કે વરુણદેવનો એ અવતાર પણ ગણાય છે એ કે તો એ કે મારું નામ કે દરિયાલાલ રાખી શકું કે વરુણે કહ્યું વરુણ કે દરિયા ઝૂલેલાલને કેવાય વાત કરીએ કે વરુણદેવનો અવતાર છે એટલે તો કે મારું નામ કે ઝૂલેલાલ રાખી શકું કે આ ત્યાં તો એ કે સિંધુ સાહેબની રજા લઈ એને ગાવા લાગ્યો ઓ લાલ મેરી પત્ર રખ્યો બલા ઝૂલેલાલ કેમ કરીને આખો એ કે વર્ગ તાળીઓ સાથે ગીતમાં જોડાય છે એટલે કે આખા સાગરકાંઠા વિશેની માહિતી આમાં સુંદર રીતે આપેલી છે તો તમને આ પાઠ સુંદર રીતે સમજાઈ ગયો હશે.